मित्रों आपणे अगाउना वीडियोमां रासायणिक सूत्र कई रीते लखी शकाय तेना नियमो विशे वात करी हती। आपणे जोयुं हतुं के धातु अने अधातु बंने धरावता संयोजनोमां सौ प्रथम धातुनी संज्ञा लखाय छे अने पछी अधातुनी संज्ञा लखाय छे। वीजभार अने संयोजकता संतुलित होवी जोईए अने जो बहुपरमाणवीय आयन होय तो आयन ने कंसनी अंदर अने तेनी गुणोत्तर ने कंसनी बहार लखवामां आवे छे। हवे जो बे जुदा जुदा तत्वोथी बनता संयोजनो होय तो आपणे तेने द्विअंगी संयोजनो कहीशुं। उदाहरण आपुं तो पाणी ए द्विअंगी संयोजन छे कारण के ते बे जुदा जुदा तत्व हाइड्रोजन अने ऑक्सिजननुं बनेलुं छे। कार्बन डायोक्साइड पण द्विअंगी संयोजन कही शकाय। आ संयोजन कया बे तत्वनुं बनेलुं छे एनो जवाब तमे आपी शको? मित्रों आपणे अगाउनुं कोष्टक जोयुं हतुं जेमां आयनोनी संयोजकता आपेली हती तो आ संयोजकतानो उपयोग करीने आपणे संयोजनोना सूत्र लखी शकीए। संयोजनोना रासायणिक सूत्र लखती वखते आपणे घटक तत्वो अने तेनी संयोजकता लखीए छीए अने त्यारबाद संयोजता परमाणुओनी संयोजकताओने क्रॉस करीए छीए। उदाहरण आपूं तो हाइड्रोजन क्लोराइड, हाइड्रोजन क्लोराइडमां हाइड्रोजन अने क्लोरीन आवशे। हवे जो आपणे अगाउनुं कोष्टक जोईए तो तेमां हाइड्रोजननी संयोजकता प्लस वन छे अने क्लोराइडनी संयोजकता माइनस वन छे, एटले के बंनेनी संयोजकता एक एक छे, तेथी एचनी एक लखी अने सीएलनी नीचे पण एक लख्युं। हवे आपणे आ संयोजकतानो क्रॉस गुणाकार करवानो छे, एटले के एच अने एकनो गुणाकार करीए तेमज सीएल अने एकनो गुणाकार करीए तो तेना परथी आपणने हाइड्रोजन क्लोराइड नुं सूत्र मळशे जे HCl छे। त्यारबाद हाइड्रोजन सल्फाइड नी वात करीए, हाइड्रोजन नी संयोजकता एक छे अने सल्फाइड नी संयोजकता बे छे। जो तमने अगाउनो कोष्टक याद होय तो तेमां सल्फाइड मां टू माइनस लख्युं हतुं, एटले कही शकाय के सल्फाइड नी संयोजकता बे छे। हवे क्रॉस गुणाकार करीए, याद राखो के सौथी पहला धातु आवशे बे गुणिया एच तेमज एक गुणिया एस, माटे हाइड्रोजन सल्फाइड नुं सूत्र एच टू एस आवशे। अही एच अने बे नो गुणाकार कर्यो छे एटले के आपणे एच टू लख्युं छे। कार्बन टेट्रा क्लोराइड नी वात करीए तो तेमां कार्बन नी संयोजकता चार छे अने क्लोरीन नी संयोजकता एक छे। सी नी साथे एक आवशे अने सीएल साथे चार आवशे, एटले के कार्बन टेट्रा क्लोराइड नुं सूत्र CCl4 આવશે। મિત્રો તમને અહીં કદાચ નામ પરથી પણ ખબર પડી શકે ટેટ્રાનો અર્થ ચાર થાય, તેનો અર્થ એ થાય કે અહીં ચાર ક્લોરીન છે અને એક કાર્બન છે। તો આયનીય સંયોજનોના સૂત્ર તેમના બંધારણમાં રહેલા ધન આયન અને ઋણ આયનનો ગુણોત્તર દર્શાવતી પૂર્ણાંક સંખ્યા છે। મિત્રો તમે આ દરેક સૂત્ર પરથી કહી શકો કે તેમનામાં કેટલાક ધન આયન રહેલા છે અને કેટલા ઋણ આયન રહેલા છે। હવે આપણે મેગ્નેશિયમ ક્લોરાઇડની વાત કરીશું। જો તેનું સૂત્ર જાણવું હોય તો સૌ પ્રથમ ધન આયનની સંજ્ઞા Mg2+ લખીએ અને ત્યારબાદ ઋણ આયનની સંજ્ઞા Cl- લખીએ અને ત્યારબાદ આ આયનોને ત્રાંસા તીર દ્વારા જોડીને તેનું અણુસૂત્ર લખીએ। તો Mgને એક સાથે જોડીએ અને Clને બે સાથે, માટે મેગ્નેશિયમ ક્લોરાઇડનું રાસાયણિક સૂત્ર MgCl2 આવશે। આ મેગ્નેશિયમ ક્લોરાઇડના અણુમાં પ્રત્યેક મેગ્નેશિયમ આયન માટે બે ક્લોરાઇડ આયન હોય છે। ફરીથી પ્રત્યેક મેગ્નેશિયમ આયન માટે બે ક્લોરાઇડ આયન હોય છે। ધન વીજભાર અને ઋણ વીજભાર એકબીજાને સંતુલિત કરતા હોવા જોઈએ અને આ સંપૂર્ણ બંધારણ વીજભારની દ્રષ્ટિએ તટસ્થ હોવું જોઈએ। નોંધો કે રાસાયણિક સૂત્રમાં આયનો પરના વીજભાર દર્શાવવામાં આવતા નથી। જો અહીં મેગ્નેશિયમની વાત કરીએ તો તેનો વીજભાર 2+ છે અને ક્લોરાઇડની વાત કરીએ તો તેનો વીજભાર 1- છે। આપણે હમણાં જ વાત કરી તે પ્રમાણે વીજભાર સંતુલિત થયેલા હોવા જોઈએ। હવે જો મારે તેને સંતુલિત કરવું હોય તો મારે આ -1ને બે સાથે ગુણવું પડશે। તેનો અર્થ એ થાય કે મારે ક્લોરાઇડ આયન 2 જોઈશે। જો હું તેને 2 સાથે ગુણીશ તો આ -2 થઈ જશે। હવે તમે આ બંને આયનના વીજભારનો સરવાળો કરો, +2 વત્તા -2
અને તેના બરાબર શૂન્ય થાય। માટે જો આપણે આ આખા સંયોજનની વાત કરીએ તો તે આખું સંયોજન વીજભારની દ્રષ્ટિએ તટસ્થ છે, એટલે કે તેનો વીજભાર શૂન્ય છે। આમ આપણે અગાઉના ઉદાહરણમાં જોયું કે સંયોજકતા સંતુલિત થઈ હોવી જોઈએ અને આ ઉદાહરણમાં જોયું કે વીજભાર પણ સંતુલિત થયેલો હોવો જોઈએ। કેટલાક વધુ ઉદાહરણોની વાત કરીએ તો તે કંઈક આ પ્રમાણે છે। એલ્યુમિનિયમની સંયોજકતા 3+ છે, ઓક્સાઇડની સંયોજકતા 2- છે। સંતુલિત કરીએ તો અહીં 3 ને 2 વડે ગુણવું પડશે અને 2 ને 3 વડે ગુણવું પડશે, એટલે કે આ રાસાયણિક સૂત્ર Al2O3 થશે, જે એલ્યુમિનિયમ ઓક્સાઇડ છે। તેનો અર્થ એ થાય કે એલ્યુમિનિયમના 2 આયન માટે આપણને ઓક્સાઇડના 3 આયનની જરૂર છે। વધુ એક ઉદાહરણ જોઈએ, કેલ્શિયમ અને ઓક્સિજન, જે બંને કેલ્શિયમનો વીજભાર 2+ છે અને ઓક્સિજનનો વીજભાર 2- છે। તમે જોઈ શકો કે વીજભાર પહેલેથી સંતુલિત થયેલો છે, આખા બંધારણનો કુલ વીજભાર 0 છે। તો અહીં આપણે રાસાયણિક સૂત્ર Ca2O2 લખી શકીએ, પરંતુ જો તેને સરળ રીતે લખવું હોય તો CaO લખી શકાય। બંનેનો વીજભાર સમાન છે, માટે બંનેનો વીજભાર કેન્સલ થઈ જશે। તો આ કેલ્શિયમ ઓક્સાઇડનું સૂત્ર થયું। વધુ એક ઉદાહરણ જોઈએ, સોડિયમ નાઇટ્રેટ, Na ની સંયોજકતા +1 છે અને NO3ની સંયોજકતા 1- છે। બંને વીજભારની દ્રષ્ટિએ તટસ્થ છે, કારણ કે તે બંનેનો સરવાળો 0 થાય છે, માટે તેનું સૂત્ર NaNO3 આવશે। વધુ એક ઉદાહરણ જોઈએ, અહીં કેલ્શિયમનો વીજભાર 2+ છે અને OHનો વીજભાર 1- છે। OHના વીજભારને સંતુલિત કરવાનો છે, માટે તેનો ગુણાકાર 2 વડે કરીશું। યાદ રાખો કે આપણે O કે H ને નહીં, પરંતુ આખા OH ને 2 વડે ગુણીએ છીએ, તેથી તેનું રાસાયણિક સૂત્ર CaOH2 આવશે। અહીં કૌંસની બહાર 2 લખ્યો છે, જેનો અર્થ એ થાય કે ઓક્સિજન પણ 2 છે અને હાઇડ્રોજન પણ 2 છે। રાસાયણિક સૂત્રના નિયમોમાં આપણે વાત કરી હતી કે જ્યારે બહુપરમાણવીય આયનો લખીએ ત્યારે સંયોજનમાં જેટલા પણ આયનો હોય તેને કૌંસની અંદર લખવામાં આવે છે અને કૌંસની બહાર તેનો ગુણોત્તર લખવામાં આવે છે। અહીં કંઈક એવું જ છે, OH એ બહુપરમાણવીય આયન છે, કારણ કે તેમાં 2 પરમાણુ છે, ઓક્સિજન અને હાઇડ્રોજન। તો ઓક્સિજન અને હાઇડ્રોજનને આપણે કૌંસની અંદર લખીશું અને તેના ગુણોત્તરને કૌંસની બહાર લખીશું। કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડની વાત કરીએ તો તેમાં 1 કેલ્શિયમ, 2 ઓક્સિજન અને 2 હાઇડ્રોજન આવશે। અહીં OHની નીચે આ જે 2 લખેલો છે તે દર્શાવે છે કે કેલ્શિયમ પરમાણુ 2 હાઇડ્રોક્સિલ સમૂહ સાથે જોડાયેલો છે। આ OHને આપણે હાઇડ્રોક્સિલ સમૂહ કહી શકીએ, અને જો તેને બીજા શબ્દમાં કહેવું હોય તો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડમાં ઓક્સિજન અને હાઇડ્રોજનના 2-2 પરમાણુઓ છે। વધુ એક ઉદાહરણ જોઈશું, Na નો વીજભાર 1+ છે અને CO3નો વીજભાર 2- છે। વીજભાર સંતુલિત કરવો હોય તો આપણે CO3ને 1 વડે ગુણવું પડશે। તો આ સોડિયમ કાર્બોનેટ છે, જેનું સૂત્ર Na2CO3 આવશે। CO3નો 1 જ આયન છે, માટે આપણે તેને કૌંસમાં લખવાની જરૂર નથી, પરંતુ જો CO3ના 2 આયન હોત તો આપણે CO3ને કૌંસમાં લખવું પડતે અને કૌંસની બહાર 2 લખવું પડતે। હવે અંતે વધુ એક ઉદાહરણ જોઈએ, NH4, જેને તમે એમોનિયમ આયન કહી શકો, એમોનિયમ આયનનો વીજભાર 1+ છે અને SO4 જે સલ્ફેટ છે તેનો વીજભાર 2- છે। વીજભારને સંતુલિત કરવો હોય તો આપણે NH4ને 2 વડે ગુણવા પડે। યાદ રાખો કે આપણે આખા NH4ને 2 વડે ગુણવાના છે, તેથી એમોનિયમ સલ્ફેટનું સૂત્ર કંઈક આ પ્રમાણે આવશે, NH4 2 SO4, જેનો અર્થ એ થાય કે આપણને 2 એમોનિયમ આયન માટે 1 સલ્ફેટ આયનની જરૂર છે। ફરીથી 2 એમોનિયમ આયન માટે 1 સલ્ફેટ આયનની જરૂર છે। તો મિત્રો, આમ કોઈપણ સંયોજનનું રાસાયણિક સૂત્ર તમે લખો ત્યારે તમારે તેના વીજભાર અથવા તેની સંયોજકતાને સંતુલિત કરવાના છે અને ત્યારબાદ ક્રોસ ગુણાકાર કરવાનો છે।